કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું છે, આવો આપને સંભળાવીએ. માનનીય વંદનાબેન, મુરબ્બી લાવુભાઈ, હસમુખભાઈ, અંકુરભાઈ, ડોક્ટર તુષારભાઈ, અંબાલાલભાઈ અને આપ સૌ પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં પધારેલા મિત્રો, આપ સૌને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં આવકારતા મને આનંદ અને ગૌરવની લાગણી થાય છે. વ્યક્તિઓ, નાગરિકો, મહિલાઓ, આપણે સૌ સમાજને આગળ લઈ જવા માટે, સમાજનું હિત માટે, પ્રગતિ માટે, સમાજમાં સુધારા માટે કામ કરતા હોઈએ છીએ. આપ સૌ ઘણા સમયથી સક્રિય રાજકારણમાં કામ કરી રહ્યા હતા, પણ ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતમાં એક એવી સરકાર કામ કરી રહી છે કે જેણે ગરીબ અને મધ્યમ વર્ગનો સાથ બિલકુલ છોડી દીધો છે. જે પ્રકારના વચનો આપીને છેલ્લા 22 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી રાજ કરી રહી છે, એ પછી આજે લેખાજોખા કરીએ તો 2017માં સમાજનો કોઈ વર્ગ રાજી હોય એમ દેખાતું નથી. ખેડૂતોની વાત લઈએ, યુવાનોની વાત લઈએ, યુવાનો બેરોજગાર છે. વ્યાપારીઓની વાત લઈએ, નાના વ્યાપારીઓની વાત લઈએ, તો આ સૌ લોકો ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકારને લીધે દુઃખી છે. આપ સૌ એટલા માટે અને જો તમે પણ આ ગુજરાત આગળ વધે, ગુજરાતમાં સૌ સુખી થાય, ગુજરાતના લોકોનું કલ્યાણ થાય અને એમાં તમારો જે કંઈ ફાળો આપવાનો હોય એ આપવા માટે તમે રાજી ખુશીથી રાજકારણમાં જોડાયા હતા, ત્યારે આજે ખુશીનો દિવસ એટલા માટે છે કે તમે બધા શક્તિશાળી છો, એક્ટિવ વર્કર્સ છો, સક્રિય કાર્યકર્તા છો, તમારી સમજ સારી છે અને એ સમજ સાથે તમે રુદ્રાજભાઈ, વંદનાબેન, લાભુભાઈ, હસમુખભાઈ, અંકુરભાઈ, ડોક્ટર તુષારભાઈ, અંબાલાલભાઈ, આ બધાના સાથે નેતૃત્વમાં કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો. હું ફરીથી પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતીથી આપને આવકારું છું, આપને અભિનંદન આપું છું, આપને ધન્યવાદ આપું છું. જય હિન્દ. પ્રારંભિક હું સરકારની પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે સૌથી પહેલા ઋતુરાજભાઈ મહેતાને કેસ પહેરાવી અને આજે કોંગ્રેસ વિધિવત એમને જોડાઈને ખૂબ તાળીઓથી આપણે સન્માન કરી શકતી હોય કોઈ દીકરી, ગુજરાતની દીકરી, પટેલનું સન્માન.
આપણે જોયું વંદના પટેલ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.